जय जिनेन्द्र प्रेरणा प्रकाशन ट्रस्ट रजू करे छे शांत सुधारस व्याख्यान माला व्याख्यान 18मू बीजी असरण भावना व्याख्यान 4 प्रवचनकार पूज्य मुनिराज श्री जिनचंद्र विजय जी महाराज बंधु त्रिपुटी प्रवचन स्थल त्रिशला नगर टीजी पेवेलियन महालक्ष्मी मुंबई 26 प्रवचन समय तारीख 29 जुलाई 1987 ने बुधवार। शरण में कमनु सर चतुरंगौ परिहर ममता संगम विनय रचय शिव सौख्य निधानु सांत सुधारस पानम विनय विधीयताम रे श्री जिन धर्म शरणम अनुसंधीयताम रे सुचितर चरण स्मरणम। परम ज्ञानी महोपाध्याय विनय विजय जी महाराज शांत सुधारस नामना ग्रंथ में जे कई पण आपणे आपणा जीवन में प्राप्त करीए छीए बाह्य भूमिकाए ए तमाम पात्रों पदार्थों परिस्थितियों ए बधु कायम टकवानुं नथी ए वात समझाव्या पछी जेटलो समय सुधी आपणी पासे टके एटला समय माटे पण आपणने हमेशा ए शरणभूत ज बनी रहे सहाय करता ज रहे अने आधार बनता ज रहे एवो कोई विश्वास खरो ए वस्तुनुं चिंतन करवा माटे असरण भावना अपनी समक्ष एमणे रजू करी कि भाई जीवन में आवा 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 तबक्को आवशे तबक्काओ आवशे अने ते वक्ते तारा मनना मानेला कया कया तत्वों तने खरेखर आधार रूप बनी शकशे एनो पण तू विचार करी ले। कायम टकवानुं तो नथी ज एनी समय मर्यादा तो छे ज पण एनी साथे साथे एनी शक्तिनी पण मर्यादाओ छे जेटलो टाइम टकशे एटलो टाइम पण दरेक तबक्के दरेक रीते सहायभूत बनशे ज एवा विश्वासे तू कोई दिवस रहेतो नहीं कारण के समग्र संसार नो अनुभव एम के छे के आ विश्वास कोई नो साचो ठर्यो नथी बधु ज होवा छतां व्यक्तिनी एवी एक पराधीनता छे के बधानी वच्चे माणस असहाय बनीने ज पसार थई जतो होय छे माटे तू कोई पण अभिमानमां कोई पण विश्वासनी अंदर बेसी नहीं रहेतो अने आजे तने जे कंई मळ्युं छे एमां एवो आसक्त अने पागल नहीं बनी जतो के जेथी आवती काले तने अशांत थवाना दाड़ा आवे जे आजे आसक्त बन्यो ए काले अशांत बनवानो ज छे अशांतिनुं मूळ छे आपणी आसक्ति। आसक्त माणस जेना हृदयमां कंईक ने कंईक अपेक्षाओ पड़ेली छे ए व्यक्ति क्यारेक ने क्यारेक अशांतिनो भोग बनशे बनशे ने बनशे। अशांति नथी जोईती तो आसक्ति ने हड़से लीधो आसक्तिओने दूर करी दो आ एक ज उपाय छे एनो अने ए माटे विनय विजयजी महाराज आ असरण भावनानुं चिंतन आपणने बताड़ी रह्या छे। असरण भावनानुं चिंतन आपणी आसक्तिओने तोड़ी नाखे छे कारण के आपणने एक वास्तविकतानुं दर्शन करावे छे के हुं केम आसक्त बन्यो छुं केम एना विश्वासे बैठो छुं कारण के मारा मननी आ एक कल्पना छे के ना आटलू आटलू मारी पासे छे हवे मने कोई वांधो कोई दिवस आववानो नथी पण उभो रे वांधो आवशे अने एनो सांधो तू क्यारे पण नहीं करी शके एवो वांधो पड़ी जशे ज्यारे रोगों थी तारी काया घेराई जशे त्यारे तारी संपत्ति तारा स्वजनों तारी शक्ति आ बधुं ज नकामू बनी जशे कोई तने एमांथी बचावी नहीं शके। ज्यारे घड़पण आवीने उभो रहेशे त्यारे घड़पण ने हड़सेलवानी शक्ति कोई तत्वनी अंदर नथी अने छेवटे मृत्यु तो एक एवी वास्तविकता छे के जे मृत्युमांथी कोई तने उघारी शके एवो जो तुए भरोसो राख्यो होय तो ए तू वहली तके भूली जजे ए भरोसो तारो खोटो ज थरवानो छे। व्यक्ति आमांथी बचवा माटे केवा केवा उपायो विचारे छे एनुं एमणे केटलुं कंई आगळ आपणी समक्ष विवेचन कर्युं। गईकाले आपणे जोयुं के वज्रना घरनी अंदर घुसी जाओ शत्रु
રાજાની પાસે જેમ તણખલું મોઢામાં લઈને સરેન્ડર થઈ જાય છે માણસ, એમ હું યમરાજની પાસે મોઢામાં તણખલું લઈને એના શરણે ચાલ્યો જઉં કે ભાઈ સાહેબ મને બચાવો, તો એ તને છોડશે? ના, તો પણ તને નહીં છોડે. વિદ્યાનો, મંત્રનો, ઔષધિઓનો, રસાયણોનો આવો કોઈક પ્રયોગ કરી લઉં તો મને કોઈ વાંધો ના આવે એવા તું ભરોસે બેઠો છે? ના, એ પણ તને મૃત્યુમાંથી બચાવી નહીં શકે. તદપીને મુંચતી મરણમ, તો પણ મરણ મુકતું નથી. એથી આગળ વધીને હવે વિનય વિજયજી મહારાજ બીજી વાતો કરે છે કે ચાલો મૃત્યુને તો નહીં અડસેલી શકાય, પણ ગડપણ તો દૂર ઠેલી શકાય ને. એ માટે કંઈક કર્યું હોય તો શું કરવાનું? અહીં વળી એક નવો વિચાર આપે છે. વપુષી ચિરમ નિરુણધ્ધિ સમીરમ પતતી જલધિ પર તીરમ. ગડપણ આવીને ગમે ત્યાંથી પકડી લેશે, પણ એ ગડપણ મને અસર ન કરે એ માટે એક કામ કરું, પ્રાણાયામની સાધના કરી લઉં. વપુષી ચિરમ નિરુણધ્ધિ સમીરમ, જે શ્વાસોશ્વાસ છે એનો રોધ કરતા શીખી જઉં, પ્રાણાયામ કરીને મારી શક્તિને બચાવી લઉં તો ગડપણ ના આવે ને. ગમે એટલા પ્રાણાયામો કરનારને પણ ગડપણ એક દિવસ તો અસર પહોંચાડે જ છે, કરે જ છે, તું એમાંથી નહીં બચી શકે. તો તરત જ બીજી એક કલ્પના કરે છે કે એક કામ કરું તો ગડપણ મને બહાર છું માટે ઉપાડી લે છે ને, દરિયાના પેટાળમાં જઈને સંતાઈ જઉં, કોઈક સબમરીન લઈને અંદર ઉતરી જઉં, એવી જગ્યાએ ગુપ્ત રીતે ગોઠવાઈ જાઉં કે પછી તો મારી જિંદગીને કોઈ વાંધો જ નહીં, ક્યારે પણ કાળની અસર મારી ઉપર થાય જ નહીં. એ શક્ય છે ખરું? પતતી જલધી પર તીરમ, અરે ગડપણ તો દુનિયાના કોઈ બી પેટાળમાં તું ઘૂસી ગયો ત્યાં પણ તને પકડ્યા વિના રહેવાનું નથી. કાળની અસર સર્વત્ર એક સરખી ચાલે છે. તો કે ચલો દરિયાના પેટાળમાં તો કદાચ સબમરીન લઈને આવી જાય ને મને પકડી લે, પણ એક કામ કરું તો કોઈક હિમાલયની ટોચ ઉપર ચડી દઉં કે જ્યાં આગળ મને પકડવા આવી જ ન શકે, એવું શક્ય છે ખરું? શિરસી ગિરે રધી રો હતી તરસા તદપી સજીરી હતી જરસા. ચાહે પ્રાણાયામ કરીને શ્વાસોશ્વાસની ઉપર કંટ્રોલ કરી લે, ચાહે તું કોઈ દુનિયા દરિયાના પેટાળમાં જઈને સંતાઈ જા, ચાહે કોઈ પહાડને ટોચ ઉપર જઈને બેસી જા, ગમે તે તું પ્રયત્ન કર, તદપી સજીરી હતી જરસા, તો પણ ગડપણ જરા અવસ્થા એ ક્યાંય એનો કેળો છોડતી નથી, ગમે ત્યાંથી પણ એ પકડ્યા વિના રહેતી નથી. માટે જુવાનીના જોશમાં આજે તમારા જિંદગીનો હોશ ગુમાવી નહીં દેતા. જુવાની પણ કાયમ ટકવાની નથી, વૃદ્ધત્વ આવવાનું છે. અને એ જયારે ગરડા થશો ત્યારે તમારી સંપત્તિમાં એ તાકાત નથી કે તમને ગરડા થતા બચાવી શકે, તમારા સ્વજનોની એ શક્તિ નથી કે ગડપણને એક આંગણા બારણામાં ઘૂસવા જ ન દે કે ના મારા પતિને તું ગરડો બનાવી રહ્યો, ચાલ ચાલ્યો જા. કોણ કાઢી શકશે ગડપણને? સૌ કોઈ એનો શિકાર બની શકે છે. સ્વજનો ગડપણમાં ગડપણને નહીં ઠેલી શકે, સંપત્તિ ગડપણને નહીં ઠેલી શકે, સંબંધો અને વૈભવ એ પણ ગડપણ આપણને નહીં બચાવી શકે. આપણે બધાની વચ્ચે પણ અસરણ રૂપ છીએ, નિરાધાર છીએ. આ વસ્તુ સ્થિતિનો સ્વીકાર કરી લો તમે માનસિક ભૂમિકાએ. ચાલો ગડપણને પણ નહીં ઠેલી શકાય, મૃત્યુને પણ દૂર નહીં અડસેલી શકાય, પણ હજી તો ગરડાએ નથી થયા. એ પહેલા તો અમે સનાત છીએ ને, એ પહેલા તો અમને કોઈ પરાધીનતા નહીં ને. વિનય વિજયજી મહારાજ કહે છે કે એ પહેલા પણ તમે ગમે ત્યારે અસરણ બની શકો છો, નિરાધાર સ્થિતિમાં મૂકી શકો છો. કારણ કે મોત આવશે ત્યારે આવશે, ગડપણને પણ હજી વાર છે, એ પણ જયારે ડોકિયા કરશે ત્યારે કરશે, પણ એ પહેલા પણ જીવનની અંદર ગમે ત્યારે રોગોનો હલ્લો આવી શકે છે. એ રોગ જયારે આવીને પકડશે ત્યારે શું થશે? ત્યારે કોઈ તમે વિચાર કર્યો છે ખરો? તુદ્યતિ ઉગ્ર રુજા જનકાય કશ્યા તત્ર સહાય. જ્યારે કોઈક ઉગ્ર રોગો આવીને શરીરને ઘેરી લેશે ત્યારે તને કોણ સહાય કરશે? એ રોગને દૂર કાઢવાની કે રોગમાંથી તને ઉગારી લેવાની તાકાત કયા કયા તત્વોની અંદર છે એનું પણ તે કોઈ દિવસ ચિંતન કર્યું છે ખરું? બધા મોજ શોખ આનંદ પ્રમોદ વૈભવ વિરાજ આ બધું ત્યાં સુધી જ તું માણી શકે છે ને, ત્યાં સુધી એ બધાની વચ્ચે તું સલામત છે જ્યાં સુધી કોઈક રોગે એનો ઝપાટો નથી ચલાવ્યો. ઉછળતી જુવાની હશે, અખૂટ વૈભવ હશે, પ્રેમાળ અને રૂપવાન પત્ની હશે, બધી રીતે બધું બરોબર હશે, પણ અચાનક તાવ અને ખાંસી શરૂ થયા, ડોક્ટરને બતાડવા ગયા અને ડોક્ટરે કહી દીધું કે સાવધાન બની જાઓ, ટીબી છે તમને. જુવાનીમાં ટીબી લાગુ પડી ગયો. આ ટીબીનો રોગ હવે શું કરવાની પ્રેમાળ પત્નીને, શું કરવાનો વૈભવ, શું કરવાની સંપત્તિ, શું કરવાના મોસોખના સાધનો, કોણ તમને એમાંથી બચાવી શકે? તમે બધાની વચ્ચે બધું હોવા છતાં પણ તમે અનાથ છો, લાચાર બની જાઓ છો. ગમે તે રીતે પણ એ ટીબીને દૂર અડસેલવા માટે તમારે પ્રયત્નો કરવા જ રહ્યા, અને મન માને કે ન માને પણ તે છતાં પણ જીવનમાં કેટકેટલી મર્યાદાઓ સ્વીકારવી જ રહી,
आखरे व्यक्ति पराधीन छे अने असहाय छे, कोई एने एमांथी बचावी शके एम नथी। तुद्यति उग्र रुजा जनकाय कौशा तत्र सहाय। विनय विजयजी महाराज कहे छे के कोण तमने सहाय करशे, ज्यारे तमे रोगोथी घरे गया छो त्यारे एनुं पण चिंतन करी लेजो। एकोनु भवति विधुर उपर आगम विभजति कोपी न भागम। एकलो ज ए जीव वेदनाओने भोगवे छे, रोगोनी ए मुश्केलीओमांथी एकलाए ज एने पसार थवू पड़े छे, एमां कोई भाग पड़ावी शकतु नथी के चालो एने कैंसरनी गांठ फूटी निकळी छे, माथुं फाट फाट थाय छे तो थोड़ोक भाग हूँ पड़ावू, एनुं माथुं थोड़ुंक हळवू थई जाय अने थोड़ुंक मारुं दुखे थोड़ुंक एनुं दुखे, कोई भाग पड़ावी शकशे वेदनाओमांथी? गमे एटला प्रेमाळ स्वजनो हशे, एमनी शक्ति नथी, शक्ति बहारनी आ वात छे, एनो स्वीकार करी लेवो जोईए। आपणे असहाय छीए एक ज वात, अने आ विचार आपणी आसक्तिओने तोड़ी नाखशे कि क्यांय पागल थवा जेवू नथी, कस्तामां मूर्छित थवा जेवू नथी, स्वत्वनुं भान भूली जवा जेवू नथी। हुं एटले घणा बधा लिमिटेशन्सनी वच्चे मुकायेली एक व्यक्ति छू, मारी चारे बाजू तमाम संयोगो संबंधो आ बधानी पण केटलीक मर्यादाओ छे, आ मर्यादाओने स्वीकारी लो तमे एक वखत, पछी ज तमे चालो। आ मर्यादाओने माणस समजतो नथी, माटे एना मगजनी अंदर केटला खोटा तौर भरी जाय छे, मने शुं वांधो छे, मारी पासे आटलो पैसो छे, मारो आवो विशाळ परिवार छे, एक एक स्वजनो ने मारी प्रत्ये केटकेटलो स्नेह छे, मने काई वांधो नथी, आपणे तो खाओ पियो मजा करो। अने आ अभिमानमां आसक्त बनेलो माणस પોતાના કર્તવ્યો ચૂકી જાય છે અને પારકી પંચાતોમાં પડી જાય છે, પરિણામ એક જ આવે છે, એ સ્વત્વનું ભાન ભૂલી જાય છે, અસ્તિત્વને વિસરી જાય છે અને વ્યક્તિત્વની ભ્રમણાઓમાં અટવાઈ જાય છે। જેનું વ્યક્તિત્વ ઓરિજિનલ વ્યક્તિત્વ નથી, કર્મકૃત વ્યક્તિત્વ છે, અને કર્મકૃત વ્યક્તિત્વ હંમેશા પરિવર્તિત થતું રહે છે, બદલાતું રહે છે, કારણ કે કર્મના ઉદયો એ પરિવર્તનશીલ છે। એ કર્મના ઉદયથી પ્રાપ્ત થતું આપણું વ્યક્તિત્વ એ પણ હંમેશા પરિવર્તનશીલ રહેવાનું છે, પણ માણસ વ્યક્તિત્વની અંદર મૂર્છિત બનીને પોતાના અસ્તિત્વને ભૂલી જતો હોય છે, માટે એને એ ખ્યાલ નથી રહેતો કે આજે જે વ્યક્તિત્વમાં હું પાગલ બન્યો છું, મારી વર્તમાન જે પરિસ્થિતિની ઉપર મેં મદાર બાંધ્યા છે, એ પરિસ્થિતિ ગમે ત્યારે મને દગો દઈ શકે એમ છે। આજની સંપત્તિ કદાચ કાલે મદદ નહીં કરી શકે મને, મારા સ્નેહાળ સ્વજનો એ બધા જોતા રહેશે અને એ બધાની વચ્ચે હું કોઈક વિષમ પરિસ્થિતિમાં મુકાઈ જઈશ એવી પણ શક્યતાઓ છે, એને મારે સમજીને જ જીવવું જોઈએ, આ ખ્યાલ નથી, માટે માણસ પોતાની ચિંતા કરવાનું ભૂલી ગયો છે ને પારકી ચિંતામાં પડી ગયો છે। આજે કેટલી બધી ઉપાધિઓ આપણે લઈને બેઠા, કામ કરવું નથી અને ઉપાધિઓનો કોઈ પાર નથી, જીવન બહુ ટૂંકું છે, ક્યારે પૂરું થશે એનો કોઈ ભરોસો નથી। આજે તમને સલામત લાગતું હોય બધું, કાલે એકાએક ઉથલ પાથલ મચી જાય છે કે નહીં, કેટલાય સ્વજનોને જોઈ રહ્યા છો કે નહીં, ગઈકાલે મળીને આવ્યા હો ત્યારે કંઈ ન હોય અને અચાનક રાતના ફોન આવે કે જલ્દી આવો તબિયત બગડી ગઈ છે એકદમ, અરે ક્યારે માણસનું શું થશે કંઈ કલ્પના છે, કોઈ ભરોસો છે? એકદમ ટૂંકી જિંદગી, એમાં જો ઝંઝાળો આપણે લાંબી કરી નાખશું તો જિંદગી ઓર ટૂંકી બની જશે, એના કરતા ઝંઝાળોને ટૂંકી કરો તો જિંદગી લાંબી બની જશે, ઝંઝાળોને લાંબી કરશો તો જિંદગી ટૂંકી પડી જશે, અને જો ઝંઝાળોને ટૂંકી કરતા શીખી જશો અનાસક્તિપૂર્વક તો જિંદગી માણવા જેવી અને લાંબી બની જશે। શું કરવું છે આપણે? આપણી ઝંઝાળો કેટલી વધારી મૂકી, પંચાતોમાં કેવા કેવા આપણે અટવાઈ ગયા, અને એ આસક્તિના કારણે આપણે કેટલી મનમાં ફરિયાદો કરતા થઈ ગયા। આસક્તિ વધી, જેના જીવનમાં આસક્તિ વધશે, જેના જીવનમાં અપેક્ષાઓ વધશે, એના વ્યવહારમાં અનેક જાતની ફરિયાદો વધી જ જવાની છે, કારણ કે અંદરની પેલી આસક્તિની અપેક્ષા એ કંઈક આપણને જુદા જ કલ્પના પ્રદેશમાં વિહરતા કરી દે છે, અને જ્યારે આપણી એ કલ્પનાઓ મુજબ કંઈક નથી થતું, જ્યારે એમાં કંઈક ફેરફાર થાય છે, તરત જ મન એની અંદર શિકાયતો કરવા માંડે છે, ફરિયાદો કરવા માંડે છે, આમ કેમ થયું, આવી તો મને ખબર જ નહીં, આવું તો મેં ધાર્યું જ નહોતું, આ કેમ ચલાવી લેવાય, આ તો મારાથી બિલકુલ સહન નહીં થાય। માણસ નાની નાની વાતોમાં અશાંત બની જાય છે, કારણ કે આસક્ત બન્યો હતો, જે આસક્ત બન્યો તે અશાંત બનવાનો જ છે। મૂકી દો, ફરિયાદો કરવાની છોડી દો, મારે શું કરવું છે એ વિચાર કરો, બીજાએ શું કરવાનું છે એનો વિચાર કરશો તો જિંદગી ગુમાવી બેસશો। આજે આપણે બીજાએ શું કરવાનું છે એની જ ચોવટો કરવામાં આપણે પડી ગયા છીએ, આણે આમ કરવું જોઈએ, આણે આમ કરવું જોઈએ, આ આમ બરોબર નથી કરતા, આમ બરોબર નથી કરતા, તારે શું કરવું જોઈએ, તું શું બરોબર નથી કરતો, એની તો કોક દિવસ તો માંડ
कोई दिवस आपणे कंई करवुं ज नथी, आपणे मात्र वातो ज करीशुं, कोईकनी चर्चाओ ज करीशुं, क्रिटिसिझम ज कर्या करशुं, पंचातोमां समयने व्यर्थ गुमावशुं। અને એમને એમ જો ચાલતો રહ્યું તો મેં પહેલા પણ કીધું હતું કે લાખ રૂપિયાનું મળેલું આ લાખનું જીવન એ આપણા માટે રાખનું બની જશે, કોઈ એમાંથી સાર આપણે નહીં કાઢી શકીએ। મૂકી દો, આ બધું મૂકી દો, જિંદગી બહુ ટૂંકી છે એ સત્યને સ્વીકારી લો। અને ટૂંકી એવી જિંદગીમાં પણ આપણે કોઈ પણ તત્વોના ભરોસે બેઠા હોઈએ, કોઈ તત્વ આપણને આધારરૂપ બની શકે એમ નથી, એ સત્યને પણ સ્વીકારી લો। અને એ બધાની વચ્ચે જે ખરેખર આધારરૂપ બની શકે એમ જો કોઈ તત્વ હોય તો એને શોધવા નીકળી પડો, એને મેળવવા માટે જે કંઈ ભોગ આપવો પડે તે આપી દો, એ પામીને જીવનને ધન્ય બનાવી દો। બીજું કંઈ કરવા જેવું નથી આ નાનકડી જિંદગીની અંદર, આપણે તો કેવી ગફલત કરી બેઠા છીએ। એક કવિએ બહુ સાચી વાત કરી એક ઠેકાણે, શિકાયત ક્યાં સુધી કરશો, માણસ દરેક ઠેકાણે શિકાયતો કરતો થઈ જાય છે, શિકાયત ક્યાં સુધી કરશો, ના તકદીર જાગે છે, ફરિયાદો કરવાથી ભાગ્ય કોઈ દિવસ જાગતું નથી, શિકાયત ક્યાં સુધી કરશો, ના તકદીર જાગે છે, મૂકો લપલપ ચડો કામે જગત બસ એ જ માગે છે, મૂકો લપલપ ચડો કામે જગત બસ એ જ માગે છે। ઘડિયાળને જોઈને શિખામણ કા નથી લેતા, ઘડિયાળને જોઈને શિખામણ કા નથી લેતા, કરે છે ટકટક માટે જેના 12 વાગે છે, કરે છે ટકટક માટે જેના 12 વાગે છે। જિંદગીમાં ટકટક કરવાની છોડી દો, ચૂપચાપ કામ કરો, નહીં તો તમારા 12 વાગી જશે એક દાડો। ઘડિયાળ રાખ્યા છે ઘરમાં, વોલ ક્લોક છે તમારા ઘરની અંદર, ક્યારે પણ શાંતિથી ઘડિયાળનો ટક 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 અવાજ સાંભળ્યો છે? માણસની એ સાંભળવાની ક્યાં ફુરસદ છે? એટલા બધા અંદરના ઘોંઘાટ ઉભા કરી દીધા છે આપણે કે બહારના અવાજ પણ સાંભળવાની આપણી પાસે આજે ક્ષમતા નથી રહી। નહીં તો જેની પાસે ઘડિયાળ હોય અને એ ઘડિયાળ એક સેકન્ડે સેકન્ડે ટક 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 કરતું હોય, અને આજના ક્વાર્ટ્સના ઘડિયાળ હશે તો એ ખટ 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 થયા જ કરતું હશે અવાજ, તો કોઈ દિવસ શાંતિથી સાંભળ્યો છે? સાંભળે તો એમાંથી એ પ્રેરણા મળે છે। બહુ સરસ વાત કરી, શિકાયત ક્યાં સુધી કરશો, ના તકદીર જાગે છે, મૂકો લપલપ ચડો કામે જગત બસ એ જ માગે છે, ઘડિયાળને જોઈને શિખામણ કા નથી લેતા, કરે છે ટકટક માટે જેના 12 વાગે છે। આપણે કેટલી ટકટકો વધારી નાખી, કેટલી ગરબડો આપણે ઉભી કરી દીધી, દગલે ને પગલે આપણું મન શિકાયતો જ કરતું રહ્યું છે, ફરિયાદો જ કરતું રહ્યું છે, પત્નીએ આ બરોબર ન કર્યું, દીકરાઓ આ બરોબર નથી કરતા, નોકર બરોબર કામ નથી કરતો, મુનિમે આ ભૂલ કરી નાખી, આણે આમ કર્યું, મારા સાહેબ આમ નથી કરતા, સંઘવાળા આમ નથી કરતા, વ્યવસ્થા બરોબર નથી રાખી, મંડપવાળાના ઠેકાણાથી દરેકની ફરિયાદો, તારું ઠેકાણું છે, બીજાના તો કોઈના ઠેકાણા નથી, તું ઠેકાણે આવી જા બધું ઠેકાણે આવી જશે, હા આખી દુનિયા આજે ઠેકાણે આવી જાય એમ છે, માણસ જો ઠેકાણે આવી જાય તો। દુનિયાનો એક મોટો નકશો એક વૈજ્ઞાનિકની પાસે હતો, સરસ મજાનો દુનિયાભરનો નકશો હતો, અને એક બાજુ એ નકશો હતો, નકશાની પાછળ એક માણસનું પિક્ચર ચિત્રેલું હતું, આકૃતિ હતી માનવ દેહની। વૈજ્ઞાનિક કંઈક બહાર ગયો હતો અને એટલામાં અચાનક એના નાનકડા છોકરાઓ ઘરમાં રમતા રમતા આવી પહોંચે છે એના ટેબલ પાસે, છોકરાઓને તો કંઈ ખબર હતી નહીં, સરસ મજાનો નકશો પડ્યો હતો, પણ એને તો કાગડિયા સમજીને હાથમાં લઈને ખેંચવા માંડ્યા, મને આપ એમ કે નકશો ફાડી નાખ્યો, ટુકડા ટુકડા થઈ ગયા। 2 કલાક પછી જયારે પેલો પ્રોફેસર આવે છે ઘરમાં, બહુ કામનો અને જરૂરનો નકશો હતો અને છોકરાઓએ ટુકડે ટુકડા કરી નાખ્યા છે, જલ્દી આવો નકશો મળતો પણ નહોતો, પેલા એ જોઈને ગ્રાસકો ખાઈ ગયો કે આ કોને ફાડ્યો, ખબર પડી કે છોકરાઓએ તોફાન કરીને નકશો ફાડી નાખ્યો છે, હવે કરવું શું? એ બિચારો ટુકડા લઈને ગોઠવવા બેસે છે, પણ ક્યાંય આમ નકશો બરોબર ગોઠવાતો જ નથી, નકશો જે રીતે દુનિયાનો ચિત્રેલો હતો સરખો કંઈ ગોઠવાતો નથી, 1 કલાક 2 કલાક 3 કલાક ગયા, મહેનત કરીને થાક્યો, એટલા નાના નાના ટુકડાઓ છોકરાઓએ કરી નાખ્યા છે, ક્યાંય ગોઠવાતો નથી। એટલામાં એક બીજો ફિલોસોફર આવ્યો, વિજ્ઞાન જે કામ નથી કરી શકતું એ કામ તત્વજ્ઞાન કરી શકે છે। ફિલોસોફર આવીને પેલા પ્રોફેસરને પૂછે છે કે ભાઈ કેમ કઈ બહુ મૂંઝાયેલા દેખાવ છો, શું કરો છો? એટલે કે આ મારો બહુ મહત્વનો નકશો હતો, દુનિયાનો નકશો આજે આખો ખેર વિખેર થઈ ગયો છે, ક્યાં એના છેડા મળતા નથી અને મેળ પડતો નથી, આ દુનિયાનો નકશો મારે વ્યવસ્થિત કરવો છે, મહેનત કરું છું પણ કંઈ સફળતા મળતી નથી। પેલા એ તરત જ ટુકડા હાથમાં લીધા, એને આગળ પાછળ જોતા એને ખ્યાલ આવી ગયો કે ઉભા રહો, માથાકૂટ દુનિયાનો નકશો સીધો કરવાની ના કરો, આ કાગળિયા ઊંધા કરી નાખો, એની પાછળ માણસ છે, માણસને વ્યવસ્થિત કરી દો, દુનિયા વ્યવસ્થિત થઈ જશે,
માણસ જો વ્યવસ્થિત ગોઠવાઈ જશે તો દુનિયા એની મેળે પાછળ એની મેળે વ્યવસ્થિત ગોઠવાઈ જશે. આજે આપણે દુનિયાને વ્યવસ્થિત કરવાની ચોવટમાં પડ્યા છીએ, જાતને વ્યવસ્થિત કરવાનું ભૂલી ગયા છીએ. આ મોટામાં મોટી તકલીફ આપણી થઈ ગઈ છે. વિનય વિજયજી મહારાજ કહે છે, જાતને સંભાળી લો, જગતની ચોવટ છોડી દો, કારણ કે આ જગત તમને આધાર આપી શકે એમ નથી. જગતના કોઈ પદાર્થો કોઈ સંયોગો તમને રક્ષણ આપી શકે એમ નથી, તમને શરણ આપી શકે એમ નથી, તમારા નાથ બની શકે એમ નથી. તમને રક્ષણ આપી શકે એમ હોય તો તમારી જાત છે, તમે પોતે જ તમારા શરણદાતા બની જાઓ. વિનય વિધિયતામ રે શ્રીજીન ધર્મ શરણમ અનુસંધિયતામ રે સુચિતર ચરણ સ્મરણમ. વિનય વિજયજી મહારાજ કહે છે, કોઈ શરણ નહીં આપી શકે તને, પણ તું જ તારો શરણદાતા બની જા. આત્માના શુદ્ધ સ્વરૂપનું સ્મરણ કરી લો અને એવા શુદ્ધ સ્વરૂપને પ્રગટ કરાવનાર આલંબન પરમાત્માનું શરણ સ્વીકારી લો. પરમાત્માનું શરણ અને આત્માનું સ્મરણ, આ બે જ તત્વો આપણને ગમે તેવી પરિસ્થિતિમાં પણ સહાય કરી શકે એમ છે અને રક્ષણ આપી શકે એમ છે. તમે જો તમારા સહાયદાતા ન બની શકો તો દુનિયામાં કોઈ તમને સહાયદાતા થઈ શકવાનું નથી. શરણ જોઈએ છે, અંદરમાં ઉતરો, બહારથી પાછા વળો, અંદરમાં ઠરો. આત્મા જ આત્માનો મિત્ર બની શકે એમ છે. ભગવાન મહાવીરે કહી દીધું, અપ્પા તુમમેવ તુમ મિત્તમ કિમ બહ્યાઓ મિત્તમિચ્છસી. આત્મા તું જ તારો મિત્ર છે, બહારથી મિત્રની અપેક્ષા શા માટે રાખે છે? બહારનો કોઈ મિત્ર તને મદદ નહીં કરી શકે. તું જ તારો મિત્ર થા, તું જ તારો થા વિષામો, તું જ તારો દીપ થા. આપણે જ આપણા દીપક થવાનું છે, આપણે જ આપણા વિષામા થવાનું છે, આપણે જ આપણા મિત્ર થવાનું છે અને આપણે જ આપણા નાથ થવાનું છે. આપણી બહિર્મુખ ચેતના જો અંતર્મુખ બની જશે, વસ્તુઓમાં વ્યક્તિઓમાં અને પદાર્થોમાં જ અટવાયેલી આપણી ચેતના એ આપણી અશાંતિનું કારણ બની જશે. વ્યક્તિત્વની ઉપરથી પાછા વળીને અસ્તિત્વની ઉપર કેન્દ્રિત થયેલી આપણી ચેતના એ જ આપણને શાંતિનું આધાર બની જશે. બહારમાંથી અંદરમાં આવો, પહોળા ઘણા થયા છીએ, હવે થોડાક સાંકડા અને ટૂંકા થાવ, જંજાળ ઓછી કરો અને આત્મ સ્વરૂપનું સ્મરણ કરી લો. પરમાત્માનું શરણ અને આત્મતત્વનું સ્મરણ, આત્મ સ્વરૂપનું સ્મરણ એ જ સાચે સાચ આધાર આપી શકે એવું તત્વ છે. આ વિશ્વની અંદર બાકી કોઈ તત્વ આપણને શરણ નહીં આપી શકે, કોઈ આપણો આધાર નહીં બની શકે. અનુસંધિયતામ રે સુચિતર ચરણ સ્મરણમ. વિનય વિજયજી મહારાજ માર્ગ બતાડે છે કે અનુસંધાન કરી લો, શેનું? સુચિતર ચરણ સ્મરણમ, શુદ્ધ એવું જે ચારિત્ર છે, શુદ્ધ એવું જે આત્મ સ્વરૂપ છે એનું સ્મરણ કરી લો, એનું અનુસંધાન કરી લો. અને વિનય વિધિયતામ રે શ્રીજીન ધર્મ શરણમ, અને જીનેશ્વરોએ પ્રરૂપેલા કલ્યાણ કરેલા ધર્મ તત્વનું શરણ સ્વીકારી લો. જે ધર્મનું શરણ સ્વીકારે છે અને આત્મ સ્વરૂપનું સ્મરણ કરી લે છે, અનુસંધાન પ્રાપ્ત કરી લે છે, એને કોઈ તત્વ મારી શકતું નથી. આપણને આધાર કોણ આપશે? જ્યારે ચારે બાજુથી આપણી જાત આપણને અસહાય લાગશે ત્યારે જ આ ધર્મ તત્વના શરણે જો ચાલ્યા જઈએ તો એ ધર્મ તત્વ આપણને શરણ આપી શકે એમ છે, આધાર આપી શકે એમ છે, આપણી શાંતિનું કારણ બની શકે એમ છે. કદાચ પરિસ્થિતિ ન પણ પલટાય તો પણ આ ધર્મ તત્વની એ તાકાત છે કે મનસ્થિતિને તો એવી દિવ્ય ભૂમિકા ઉપર મૂકી દેશે કે પરિસ્થિતિ તમને અશાંત નહીં બનાવે. અશાંતિની વચ્ચે શાંતિનો અનુભવ કરાવનાર જો કોઈ તત્વ હોય તો તે ધર્મ તત્વ છે. જો કોઈ તત્વ હોય તો તે આત્માના શુદ્ધ સ્વરૂપની અનુસંધાન છે. એ અનુસંધાન જેને કરતા આવડી ગયું, સાધના દ્વારા જેની ચેતના એ દિવ્ય ચેતનાનો સ્પર્શ પામી લે છે, એને આ વિશ્વનું કોઈ તત્વ રંજાડી શકતું નથી, કોઈ તત્વ અશાંત બનાવી શકતું નથી. અને જો શ્રદ્ધાપૂર્વક અને નિષ્ઠાપૂર્વક એ પરમ તત્વનો આધાર લઈ લેતા આવડે, એની શરણાગતિ સ્વીકારતા આવડે તો એ શુભ સંકલ્પોની તો એ પ્રચંડ તાકાત છે કે આંતરિક શાંતિ તો ખરી જ, પરંતુ બાહ્ય ભૂમિકાએ પણ તમને શરણ આપી શકે. તમારા કષ્ટોને તમારી મુશ્કેલીઓને એ દૂર કરવાની પણ પ્રચંડ તાકાત ધરાવે છે. ધર્મનું એ અખૂટ સામર્થ્ય છે. જરૂર છે તમારી શ્રદ્ધાની અને નિષ્ઠાની. અનેક એવા દાખલાઓ આપણને જોવા મળે છે કે વ્યક્તિનો માત્ર એક શુભ સંકલ્પ, એની ધર્મ પ્રત્યેની અનન્ય નિષ્ઠા અને ભાવપૂર્વક સ્વીકારેલી શરણાગતિ ક્યારેક એવા દિવ્ય ચમત્કારો સર્જે છે જે કામ બહારનું જગત નથી કરી શકતું, એવું કોઈ ચમત્કારિક પરિણામ આંતર જગતની અંદર આત્મા અનુભવતો થઈ જાય છે. આનાથી મુનિને વૈદ્યો ન બચાવી શક્યા,
પણ એના એક શુભ સંકલ્પે એક જ રાત્રિમાં એના રોગને શાંત કરી દીધો અને સવારે અનાથી મુનિ જાગ્રત બની ગયા. તમે કહેશો કે તો હજારો વર્ષ પહેલાની વાત, સાંભળી લેવાની કોકે કીધી હશે, ઇતિહાસમાં કોણ જોવા ગયું છે ખરેખર આમ હશે. બાકી તો મહાપુરુષો અને બધા સાધુ સંતો થોડીક તો વાતને વધારીને લોકોને ધર્મ માર્ગે વાળવા હોય એટલે આવા બધા દાખલાઓ ઉભા કરી દે. સ્વાભાવિક છે, આવો કદાચ વિકલ્પ ઉઠે તમારા મનની અંદર. પણ જો તમે આવડે તો આ જગતની અંદર, વર્તમાન વિશ્વની અંદર પણ એવા અનેક દ્રષ્ટાંતો આપણને જોવા મળે કે જે આપણને મહામુનિએ અનાથીની એક નાનકડી પ્રતિકૃતિ રૂપે આપણી શ્રદ્ધાને સ્થિર કરી જાય. જામનગરની અંદર એક શ્રાવક રહેતા હતા, ગુલાબચંદ ભાઈ એમનું નામ હતું. 2 વર્ષ પહેલા જ એમનું અવસાન થયું. 2001 સાલમાં એમને ગળાનું કેન્સર થયું. શરૂમાં તો ખ્યાલ ના આવ્યો કે કેન્સર છે. તકલીફ ધીમે ધીમે થતી ગઈ, ખાવા પીવાની તકલીફો થઈ, પછી ધીમે ધીમે બોલવાની તકલીફો વધી. ડોક્ટરને બતાડ્યું, દવાઓ શરૂ કરી, થોડોક સમય એમને એમ ગયો. છેવટે ડોક્ટરને વેમ પડ્યો અને ડોક્ટર કહે છે કે ભાઈ આમાં કંઈક તપાસ કરવા જેવું છે, મુંબઈ જાઓ. અને મુંબઈ જામનગરથી એમને મુંબઈ લાવવામાં આવ્યા. ટાટા હોસ્પિટલની અંદર ડોક્ટર બોર્જીસ હતા પહેલા. એ ડોક્ટર બોર્જીસ અને એના હાથ નીચેના બીજા ડોક્ટરો એમનો કેસ લીધો, બાયોપ્સી કરાવી. બાયોપ્સી કરાવીને જ્યારે એનું પરિણામ આવ્યું, રિપોર્ટ આવ્યો, ત્યારે રિપોર્ટની અંદર ખબર પડી કે એમને ગળાનું કેન્સર છે. અને એ કેન્સર પણ એટલું બધું વધી ગયું હતું. ડોક્ટરો એમ કીધું કે તમે બહુ મોડા પડ્યા છો, વહેલા જાગવાની જરૂર હતી. કેન્સર એટલું બધું ફેલાઈ ગયું છે કે અમે કંઈ જ કરી શકીએ એમ નથી. કિરણો પણ આપવા જેવી હવે કોઈ અનુકૂળતા રહી નથી. અને અમે આ કેસ હાથમાં ન લઈએ. હવે તો બસ શાંતિથી એમને તકલીફ ઓછી થાય, વેદના ઓછી થાય અને શાંતિથી જેટલું એમનું આયુષ્ય હોય એટલું પૂર્ણ કરે તો બસ છે, બાકી એમને તમે પાછા લઈ જાઓ. ડોક્ટરોએ હાથ ખંખેરી નાખ્યા, જામનગર પાછા લાવવામાં આવ્યા. એમના જે ફેમિલી ડોક્ટર હતા એની ટ્રીટમેન્ટ શરૂ થઈ. અને ટ્રીટમેન્ટમાં બીજું કંઈ જ નહીં, ગેનના ઇન્જેક્શનો આપવાના, સામાન્ય થોડું ઘણું ખાઈ પી શકે એટલા માટે જે કંઈ ઉપચારો કરવાતા એ સામાન્ય ઉપચારો કર્યા. અને એ રીતે એના દિવસો પસાર થાય છે. ધીમે ધીમે તકલીફ વધતી જાય છે, વધતી જાય છે, વધતી જાય છે. અને છેલ્લે પરાકાષ્ઠા એ આવી કે હવે તો પાણી પણ ઉતરવાનું બંધ થઈ ગયું. પાણીનું એક ટીપું ગળા નીચે ઉતરતું નથી. વેદના તો એવી થાય છે, માથું એવું ફાટ ફાટ થાય છે, ગાંઠ મોટી થઈ ગઈ છે, ગળાની અંદર પણ સતત પીડા છે. ખાવા પીવાનું તો કેટલાય વખતથી બંધ થયું છે. લિક્વિડ લેવાતું હતું, પ્રવાહી લેવાતું હતું, એ પણ ધીમે ધીમે બંધ થયું ને છેલ્લે પાણી પણ બંધ થઈ ગયું. ડોક્ટર રોજ આવે, ઘેનનું ઇન્જેક્શન આપી જાય અને દિવસો પસાર થાય. એમ કરતા કરતા 6 દિવસ નીકળી ગયા. 6 દિવસથી પેટમાં પાણીનું ટીપું પણ ગયું નથી. ઓઠ બહુ સુકાય ત્યારે રૂના પૂમડા કરીને ઓઠ ઉપર મૂકે જેથી એના ઓઠ ભીનારે અને શોષ ન પડે. એ રીતે 6 દિવસ નીકળી ગયા. 6ઠા દિવસે સાંજે ડોક્ટર આવ્યા, ઘેનનું ઇન્જેક્શન આપે છે. ડોક્ટર બાજુમાં લઈ જઈને એના દીકરાઓને, એમની માને, એના પરિવારના સભ્યોને બધાને કહી દે છે કે ભાઈ હવે બહુ કંઈ કફ નથી, જેટલા કલાક કાઢે એટલા સાચા, કદાચ બહુ તો 1 કે 2 દિવસ કાઢે, બાકી આમાં હવે કંઈ થઈ શકે એમ નથી. પાણી પણ નથી ગયું, કોના આધારે માણસ ટકી શકશે? આ બધી વાત કરી. ગુલાબચંદભાઈને પોતાને પણ ખબર પડી ગઈ કે કેન્સર છે તો ખબર જ હતી, હવે પાણી પણ પીવાનું બંધ થઈ ગયું છે એ ખ્યાલ હતો. અને એમાં આજે છેલ્લે ડોક્ટરે બાજુ ઉપર લઈ જઈને દીકરાઓને બધાને ભલામણ કરી એટલે તરત જ સમજી ગયા પોતે. એને એમ લાગી ગયું કે હવે મારા જીવનની આશા સૌ મૂકી દેતા લાગે છે. પણ વાંધો નહીં. અને તે વખતે અચાનક એને એક વિચાર આવે છે. જામનગરની અંદર જ જન્મેલા અને ત્યાં જ ઉછરેલા, દર વર્ષે સાધુ મહારાજોના ચોમાસા થાય. નાનપણમાં જિંદગીમાં કોઈ બહુ જાજો ધર્મનો સંસ્કાર રાખ્યો નહોતો, આગળ વધતા તો બીજી જ પ્રવૃત્તિઓમાં વળી ગયા હતા. પણ નાનપણની અંદર મા બાપની સાથે સાથે દેરાસર ઉપાશ્રય જવાનો એક સંસ્કાર પડેલો, માની સાથે પણ ઉપાશ્રય ક્યારેક ગયા હશે, એને તે વખતે ક્યારેક કંઈક પ્રવચનમાં સાંભળ્યું હશે ને એમાં એમને તે વખતે હવે છેલ્લા મૃત્યુની એ જિંદગીની આ વિષમ પરિસ્થિતિની અંદર જયારે પડ્યા છે ત્યારે એને બચપણના એ વ્યાખ્યાનમાં સાંભળેલા વાક્યો યાદ આવ્યા કે એક કોઈક મહારાજ સાહેબ આવ્યા હતા અને એમણે પ્રવચનમાં કીધું હતું કે બીજું કંઈ નહીં, મરતા મરતા પણ માણસ નૌકાર મંત્રના શરણે ચાલ્યો જાય, શ્રદ્ધાથી જો નૌકારની શરણાગતિ સ્વીકારી લે તો આ ભાવ તો ઠીક છે પણ પરલોકમાં એની દુર્ગતિ ન થાય, એ સદગતિમાં જાય.